ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતના જન્મદિવસની ઉજવણીને લઈ આજે ધાનેરા તાલુકાના અનાપુર છોટા ગામ ખાતે આવેલ સીતારામ ગૌશાળા ખાતે વૃક્ષદેવના પૂજન સાથે તેની વાવણી કરવામાં આવી છે. મફતલાલ પુરોહિતની પુત્રી મીનાક્ષીબેન પુરોહિત સેવાભાવી સંસ્થા ચલાવે છે. પોતાના માતાના નામે શરૂ કરેલા માં લીલાવતી ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણ થયું હતું. સેવાકીય કાર્યમાં હંમેશા આગળ રહેતા ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સાથે અનાપુર છોટા ગામના આગેવાનોએ પીપળના વૃક્ષનું પૂજન કર્યું હતું. ચાલુ વર્ષ દરમિયાન પડેલી ભયંકર ગરમી સામે ટકી રહેવા માટે વૃક્ષ હવે જરૂરી બની ગયા છે, જેને લઈ સીતારામ ગૌશાળા ખાતે એક તહેવારની જેમ વૃક્ષારોપણ થયું હતું. ધાનેરા મત વિસ્તારમાં ધારાસભ્ય તરીકે રહી ચૂકેલા મફતલાલ પુરોહિતે અત્યાર સુધી હજારોની સંખ્યામાં વૃક્ષો વાવી પર્યાવરણનું રક્ષણ કર્યું છે. ધાનેરા સહિત નવસારી જિલ્લામાં પણ તેઓએ વૃક્ષના જતન સાથે વૃક્ષ ઉછેર કર્યા છે, જેને લઈ આજે તેમના જન્મદિવસ પર પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સીતારામ ગૌશાળાના મહંત સીતારામ બાપુએ પણ ભક્તોને પોતાના સ્વજનના જન્મદિવસ હોય કે પછી શુભ અવસર વૃક્ષારોપણ સાથે ગૌમાતાની સેવા કરવા માટેની અપીલ કરી છે. આજ આપણે સીતારામ આશ્રમ ગૌશાળાની અંદર પૂર્વ ધારાસભ્ય મફતલાલ સાહેબનો જન્મદિવસ હતો, તો એમની ખુશીની અંદર એમના દીકરી જે મીનાબેન છે એ ઝાડવારોપણ માટે અહીંયા આવેલા હતા અને વૃક્ષારોપણ કરી, અને એની અંદર આપણે મહેમાન તરીકે એટી પટેલ સાહેબ પણ વધાર્યા હતા, ભગવાન સિંહ સાહેબ આપણે પણ પોતે વધાર્યા હતા, જે પાછળ આપણે ફોરેસ્ટની સેવા ઘણી આપી રહ્યા છે. અને હું તો બધાને એ જ સંદેશ દેવા માગું છું કે બને ત્યાં સુધી જેટલા બને એટલા વૃક્ષોરોપણ વધારે કરો, કારણ કે આપણે અછત વરસાદની વધારે છે. વૃક્ષો વાવો, વરસાદ લાવો કહેવાથી નહીં આવે, એના માટે કંઈક ને કંઈક કરો. અને જે પણ આજે અહીંયા કાર્ય કર્યું છે, મફતલાલ સાહેબને પણ સીતારામ ગૌશાળા તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ છે કે આજે એમના જન્મદિવસ નિમિત્તે જે આ કાર્ય કર્યું. અને હું તો હરેક સનાતની ભાઈઓને એ જ કહું છું કે કંઈક ને કંઈક આપણા જન્મદિવસ નિમિત્તે કાં વૃક્ષોરોપણ કરો, કાં ગૌસેવા કરો, કંઈક ધર્મને લગતું કાર્ય હોય એવું કાર્ય કરો, તો વૃક્ષોરોપણ થશે તો વરસાદનું વાતાવરણ વધશે, એમાં આપણને આનંદ આવશે, પ્રકૃતિની અંદર સુધારો આવશે, આપણી સંસ્કૃતિમાં પણ સુધારો આવશે. અને બધાને આશીર્વાદ છે સીતારામ ગૌશાળા તરફથી.